નમસ્કાર, હું રિંકુ રાવલ. સુપર ફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. રોજવારી પહેલી વેક્સિનની સપ્લાય શરૂ, ઇન્જેક્શન વગર મુકાશે. પૂર્વ ક્રિકેટરનું મોટું નિવેદન, મને નથી લાગતું કે વેંકટેશ એપ્ચર વધારે સફળ થશે. ઉત્તર ગુજરાતની નગરપાલિકામાં ભાજપનો ભડકો, 7 સભ્યોના રાજીનામા પડ્યા. માત્ર સુવા માટે આ કંપની આપી રહી છે 1.5 લાખ રૂપિયા પગાર. હવે RT-PCR કિટ દ્વારા જ મેળવી શકાશે ઓમિક્રોન સહિત તમામ વેરિયન્ટની જાણકારી. શું કોંગ્રેસના કોર્પોરેટર વિપક્ષ નેતા અને MLA પર તાંત્રિક વિધિ કરી તપાસના આદેશ? ગલવાન અથડામણના ચીનના 38 સૈનિકો નદીમાં ડૂબી ગયા હતા, કલોંગ્સ રિપોર્ટ મોદાવો. ગુજરાત એટીએસે કિશન ભરવાડ હત્યા કેસમાં કર્યો મોટો ખુલાસો. ત્રણ વર્ષના દીકરાને ખોળામાં બેસાડી ખવડાવી રહી હતી મા, ઉપરથી ઝાડ પડતા બંનેના મોત. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે કાર્યરત પ્રાંતિજ સિનિયર સિટીઝન મંડળ દ્વારા આયોજિત પરિવાર કલ્યાણ નિધિ યોજના અંતર્ગત મંડળના સભ્યનું અવસાન થતાં તેમના પરિવારજનોને શ્રદ્ધાંજલિ સાથે ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના મજરા ખાતે આવેલા નાગેશ્વરી માતાજીના મંદિરે સુજિયા રાઠોડ પરિવાર દ્વારા હવન યજ્ઞ કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં 5 લોકોએ ધર્મ લાભ લીધો હતો, જેમાં મુખ્ય યજમાન તરીકે ભીખુશી કલ્યાણસિંહએ ધર્મ લાભ લીધો હતો, તો નિકુલ મહારાજે એ વિધિવત પૂજા કરાવી અર્ચના કરાવી હતી. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના સિતવાડાના મેરાજીમાં એક જ્યોત પાઠ યોજાયો. જેતપુર PI ચિરાગ ભારથી ગોસાઈની બદલી થતા તેમના ચાહકોમાં હતાશા જોવા મળી. વિજાપુર કોટડી મુકામે આવેલા શ્રી રામદેવપુરના મંદિર ખાતે જ્યોત પ્રાગટ્ય કાર્યક્રમ યોજાયો. દહેકામાં એક ગરીબ પરિવારના મકાનો ઉપર રેલવે તંત્ર દ્વારા દબાણો તોડી પાડવામાં આવ્યા. એ જ મકાનોમાં કાટમાળ ઉપર એક ગરીબ પરિવારની દીકરીના લગ્નનો માંડવો બંધાયો. શીતલા ગામે શ્રી સરવણિયા ગૌશાળા ધામ ખાતે ચિંતન શિબિર યોજાઈ. બનાસકાંઠા નવસર્જન સંસ્થા દ્વારા આજ રોજ પાલનપુર હાઈવે નવસર્જન હોલ ખાતે પોલીસ દોડમાં પાસ થયેલા ઉમેદવારો માટે પોલીસ થિયરી તાલીમ વર્ગ માટે શુભારંભ બેઠક મળી. કેશોદમાં 250 વેપારીઓના લેટર સાથેના આવેદનપત્ર મામલતદારને આપ્યા. તો સુપરફાસ્ટ સમાચાર અહીં સમાપ્ત કરીશું. વધુ સમાચાર માટે જોતા રહો ZS TV.